नमस्कार मित्रों, बधा मजा में हशो। आजे आपणे अंग्रेजी में पेज नंबर 45 पर ओ स्वरना उच्चारो अने तेमना स्पेलिंग शीखवाना छे। अगाव आपणे ए स्वरवाला उच्चार अने तेमना स्पेलिंग शीखी गया छीए, तो चालो तमारे पण मारी साथे साथे बोलवाना छे। तो चालो तमारे पण मारी साथे पुस्तकमां तमारे जोतुं जवानुं छे अने बोलतुं जवानुं छे। तो चालो ओ ओ ओ बी ओब ओ डी ओड ओ जी ओग ओ पी ओप ओ आर ओर ओ वाई ओई ओ एक्स ओक्स ओ टी ओट। तो आ छे ओना उच्चारो। तो मित्रों, आपणे ओ साथे बीजा मूळाक्षर जोड़ाए त्यारे अलग अलग उच्चार थाय छे, तो तमारे बोलता शीखवानुं छे। हवे आगळ जोईए आपणे ओ वाला स्पेलिंग उच्चार अने तेमना अर्थने समझिए। अहीं आपणने स्पेलिंगनी साथे तेमनुं चित्र पण आपवामां आव्युं छे। तमारे पण पुस्तकमां जोईने स्पेलिंग बोलवाना छे ने मारी साथे साथे पण बोलवाना छे। तो चालो पहेलो स्पेलिंग जोईए। सी ओ बी कोब एटले मकाई। सी ओ बी कोब एटले मकाई। मकाईनું ચિત્ર અહીં આપેલું છે, તમે બધાએ મકાઈ ખાધી હશે। તો મકાઈનું સ્પેલિંગ સી ઓ બી કોબ એટલે મકાઈ। ત્યાર પછી બીજો સ્પેલિંગ સી ઓ ડી કોડ એટલે માછલી। માછલીઓના પણ કેટલા બધા પ્રકારો હોય છે અને અલગ અલગ રંગોની તમે જોઈ હશે। તમે દરિયામાં પણ નાની મોટી માછલીઓ જોઈ હશે। તો માછલીનો સ્પેલિંગ સી ઓ ડી કોડ એટલે માછલી। ત્યાર પછી પી ઓ ડી પોડ એટલે સિંગ। અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો સિંગને આપણે મગફળી અથવા માંડવી પણ કહીએ છીએ। તમે પણ બધા તમારા ખેતરમાં સિંગ વાવતા હશો। તો પી ઓ ડી પોડ એટલે સિંગ। ત્યાર પછી આર ઓ ડી રોડ એટલે સળિયો। સળિયો તમે બધાએ જોયો હશે। સળિયાનો સ્પેલિંગ ફરી જોઈએ આર ઓ ડી રોડ એટલે સળિયો। ત્યાર પછી ડી ઓ જી ડોગ એટલે કૂતરો। કૂતરો એ આપણું પાલતું પ્રાણી છે, તો કૂતરાથી તો તમે બધા પરિચિત જ છો। તો અહીં તમને ચિત્રમાં કૂતરો દેખાય છે, તો તેમનો સ્પેલિંગ ડી ઓ જી ડોગ એટલે કૂતરો। ત્યાર પછી એલ ઓ જી લોગ એટલે લાકડું। આપણા ઘરની આજુબાજુ ઘણા બધા વૃક્ષો જોવા મળે છે, તેમાંથી આપણને લાકડું મળે છે। લાકડામાંથી આપણે બારી બારણા ખુરશી વગેરે આપણે બનાવીએ છીએ। તો લાકડાનો સ્પેલિંગ એલ ઓ જી લોગ એટલે લાકડું। આગળ જોઈએ એમ ઓ પી મોપ એટલે પોતું। એમ ઓ પી મોપ એટલે પોતું। પોતાનો ઉપયોગ તો તમને ખબર જ હશે, ઘરની સાફ સફાઈ માટે આપણે પોતાનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને શાળામાં પણ આપણે પોતાનો ઉપયોગ કરીએ છીએ। ત્યાર પછી ટી ઓ પી ટોપ એટલે ભમરડો। ભમરડો તમને ફેરવવાની ખૂબ જ મજા આવતી છે, ફેરવ્યો હશે ને તમે બધાએ।
तो भमरडानो स्पेलिंग टी ओ पी, टॉप एटले भमरडो। त्यार पछी सी ओ टी, कोट एटले खाटलो। चित्रमां सरस मजानो चार पायावाळो खाटलो देखाय छे। तमारा बधाना घरे पण खाटलो हशे। तो कोटनो स्पेलिंग सी ओ टी, कोट एटले खाटलो। हवे आगळ जोईए। त्यार पछी डी ओ टी, डॉट एटले बिंदु। अहीं चित्रमां तमे जोई शको छो। ઘણીવાર રાત્રે આકાશમાં દૂર દૂરના તારાઓ પણ બિંદુ જેવા દેખાતા હોય છે। તો ડોટનો સ્પેલિંગ ડી ઓ ટી, ડોટ એટલે બિંદુ। ત્યાર પછી પી ઓ ટી, પોટ એટલે માટલું। માટલું એ કોણ બનાવે? તો કે માટલું કુંભાર બનાવે। તે ગારાઓમાંથી માટલાઓ બનાવતા હોય છે। માટલામાં ખૂબ જ પાણી ઠંડુ થાય છે। તો પી ઓ ટી, પોટ એટલે માટલું। ત્યાર પછી બી ઓ એક્સ, બોક્સ એટલે પેટી। બી ઓ એક્સ, બોક્સ એટલે પેટી। ચિત્રમાં તમે જોઈ શકો છો। ઘણીવાર આવું બોક્સ તમે પણ દુકાનેથી ખરીદીને લાવતા હશો। તો બોક્સનો સ્પેલિંગ બી ઓ એક્સ, બોક્સ એટલે પેટી। ત્યાર પછી એફ ઓ એક્સ, ફોક્સ એટલે શિયાળ। શિયાળ એ કૂતરા જેવું જ પ્રાણી છે, પરંતુ તે કૂતરા જેવા ગુણ તેઓમાં હોતા નથી। શિયાળને લુચ્ચું કહેવામાં આવે છે। તમે શિયાળને જોયું હશે। તો એફ ઓ એક્સ, ફોક્સ એટલે શિયાળ। ત્યાર પછી બી ઓ વાય, બોય એટલે છોકરો। અગાઉ પણ આપણે છોકરાનો સ્પેલિંગ જોઈ ગયા। તે એ ઉચ્ચારમાં હતો એલ એ ડી, લેડ એટલે પણ છોકરો। તો બી ઓ વાય, બોય એટલે છોકરો, અને એલ એ ડી, લેડ એટલે પણ છોકરો થાય। ત્યાર પછી ટી ઓ વાય, ટોય એટલે રમકડું। ટી ઓ વાય, ટોય એટલે રમકડું। રમકડા તો તમને બધાને ખૂબ જ ગમતા હશે, સાચું ને? તો સ્પેલિંગ પણ યાદ રાખવો પડશે તમે। તો ટી ઓ વાય, ટોય એટલે રમકડું। તો બાળકો, અહીં આપણે સ્પેલિંગ ઓ ઉચ્ચારવાળા સ્પેલિંગ શીખ્યા। તે તમારે લખવાના છે અને પક્કા કરીને યાદ રાખવાના છે। તો તમારે સ્પેલિંગ લખવાના અને પક્કા કરવાના છે। તો આજના આ વિડીયોમાં આપણે સ્પેલિંગો શીખવાના છે। ફરી આપણે આગળના વિડીયોમાં આઈ ઉચ્ચારવાળા સ્પેલિંગો શીખીશું। અસ્તુ।